હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો આપણે આજે વર્ષો જૂની, અંદાજે 100 વર્ષથી બી વધારે જૂની રેસીપી છે વાનવા। એને ખૂબ જ નવો ટ્વિસ્ટ આપીશું, કોઈપણ તેલ અને મસાલા વગર। તો તમે જોતા રહો અને ખૂબ જ મજા આવશે એ મને પૂરેપૂરી ખાતરી છે। તો ચાલો મિત્રો, હંમેશાની માફક આપણે રસોઈની શરૂઆત કરીએ ચૂલો પ્રગટાવીને। તમે જોઈ શકો છો ખૂબ જ સારો માહોલ છે મારી વાડીએ। અને મિત્રો આપણે વાડીએ જ્યારે આવે ત્યારે આપણામાં ખૂબ જ પોઝિટિવ એનર્જી આવી જાય છે। અને ખાસ કરીને જ્યારે ખાવાની વાત આવે ત્યારે આપણે કાઠિયાવાડી એમાં કોઈ દિવસ પીછેહટ કરતા જ નથી। તો આજે હું તમને જે શીખડાવીશ એ ખૂબ જ આપણી જૂની પારંપરિક વાનગી છે, જે ચીણાના લોટમાંથી બને છે, ચણાના લોટમાંથી બને છે, જેને આપણે કહીએ છીએ વાનવા। વાનવા મિત્રો છે એ તળીને બનાવવામાં આવતા હોય છે, પણ આજે હું તમને એક અલગ રીત શીખડાવીશ જે ખૂબ જ હેલ્ધી હશે। તો મેં જે ચણાનો લોટ છે એમાં નાખ્યો અજમો અને મીઠું, એને બેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ। અને મિક્સ કરી લીધા બાદ હવે આપણે એનો સારો એવો લોટ બાંધીશું, જેવો કે પૂરીનો લોટ હોય છે વણવા લાયક। તો મિત્રો આ રેસીપી છે ને હું અલગ ઘણી રીતે બનાવીશ અને એક ખૂબ જ અદ્ભુત અને ઉમદા કોમ્બિનેશન બનાવીશ એવી વસ્તુઓનું કે જે આપણે નોર્મલી આપણા જે ખાણીપીણી છે, આપણી જે કાઠિયાવાડીની પરંપરા છે એમાં ઉપયોગ નથી કરતા, આપણી ગુજરાતની પરંપરામાં ઉપયોગ નથી કરતા। પણ ચણાનો લોટ હોય છે એ આપણી વાનગીઓમાં ખૂબ જ અનેરું મહત્ત્વ છે ચણાના લોટનું। તો આજે હું તમને એનું એક અદ્ભુત વર્ઝન શીખડાવીશ। મિત્રો જે આ વાનવા છે એ મારા દાદીમાની વખતની રેસીપી આપણે કહી શકીએ। એ રેસીપી છે બાપદાદાના વખતની, કે જે ચણાના લોટની પૂરી હોય એને તળવામાં આવે અને તળીને બનાવવામાં આવે। આપણે એને જૂના ફાફડા બી કહી શકીએ, કારણ કે એનું જ એક વર્ઝન છે જે જૂના ગાંઠિયા હતા એનું। તો આપણે હવે શાકભાજી લઈ લીધા છે, ટમેટું છે, કેપ્સિકમ છે। અને મિત્રો આ રેસીપી માટે આપણે શાકભાજીને અહીંયા કોઈ તળસીનું નહીં, તેલમાં શેકીશું નહીં, પણ આપણે આને કોલસામાંથી શેકીશું અને એને ખૂબ જ અદ્ભુત ટેસ્ટ અને રૂપ આપીશું। તો તમે જુઓ હું કઈ રીતે મારા ટમેટાં કાપી રહ્યો છું, કારણ કે આ બધી વસ્તુનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે આપણે તળવાના નથી કે નથી સોતે કરવાના, આપણે આને શેકવાના છે કોલસામાંથી। તો આપણા જે ટમેટાં છે એને મેં સ્લાઇસ કરી લીધા, તમે જોઈ શકો એની સાઇઝ કેવડી છે। અને મિત્રો હવે જે કેપ્સિકમ છે એના બી વચ્ચેથી હું બે ભાગ કરી નાખીશ અને એને બી આપણે શેકવા માટે રેડી કરી લેશું। તેવી જ રીતે મિત્રો આપણે ડુંગળી, આપણા ગુજરાતી ખાણીપીણી જેમ પંજાબી છે એવી રીતે જ આપણી ગુજરાતી અને કાઠિયાવાડની શાન છે ડુંગળી। આના વગર આપણી દરેક ખાણીપીણી ઓલમોસ્ટ અધૂરી હોય છે। તો આપણે ડુંગળીને એવી જ રીતે કાપી લઈશું, એનું ફોતરું ઉતારીને એના બી આપણે ગોલ ચક્કર કાપી લઈશું, ચક્કરા સ્લાઇસ કરી લઈશું, જેથી કરીને શેકવામાં આપણે એ ખૂબ જ ઇઝી રહે। તો તમે જોયો આ ડુંગળી છે એ ખૂબ જ જોરદાર દેખાઈ રહી છે, લાલ અને એકદમ કડક ડુંગળી છે મિત્રો। તો આને ખાવામાં જે મજા છે એ ખૂબ જ જોરદાર આવે છે। અને બીજી તરફ મિત્રો મારું જે બળતું છે એ સળગી રહ્યું છે અને એમાં કોલસા બી થવાની તૈયારીમાં છે। તો તમે જુઓ જ્યારે આના કોલસા થઈ જશે ત્યારે આપણે આને શેકવાની શરૂઆત કરીશું। સૌપ્રથમ મિત્રો આપણે જે કોલસા થઈ જાય તો ત્યારે આપણું જે માટીનું વાસણ છે એમાં આપણે તલ શેકી લઈશું। તલ એટલે કે તલીને આપણે થોડે રાતી થાય ત્યાં સુધી શેકી લઈશું। મિત્રો તલીનું મહત્ત્વ બી આપણા રસોઈમાં ઘણું છે, પણ અત્યારે હાલ એટલી મોંઘી હોવાથી આપણે નથી એને તેલ ઉપયોગ કરતા કે નહીં એને ખાવામાં ઉપયોગ કરતા, પણ અહીંયા જે તલનું અનેરું મહત્ત્વ છે। તો મિત્રો આપણે જે કોલસા છે આપણે એમાં શેકવાની શરૂઆત કરીશું। મેં જારી રાખી છે, એની ઉપર આપણે સૌપ્રથમ મરચાં શેકીશું। મરચાં બી શેકવા રાખી દીધા છે મેં, કેપ્સિકમ બી શેકવા રાખી દીધા છે। મિત્રો આપણે એને પલટતા રહેતું જેથી કરીને બળે નહીં। તો તમે જોઈ શકો છો હું કેપ્સિકમ અને આપણા જે મરચાં છે એને હું પલટી રહ્યો છું વારંવાર, જેથી કરીને બળે નહીં। તો મરચાં થોડા શેકાઈ જાય અધકચરા ત્યારે આપણે એને કાઢી લઈશું અને કેપ્સિકમને બી એવી જ રીતે શેકી લઈશું, બહુ નહીં શેકવું, આપણે થોડું કેપ્સિકમને બી કડક રાખીશું। અને બીજી તરફ મિત્રો આપણે જે ટમેટાં છે એને બી હું શેકવા મૂકી દઈશ। તમે જોઈ શકો તમે કેવી રીતે ટમેટાને રાખ્યા છે અને એને બી આપણે વારંવાર પલટીશું જેથી કરીને એ બી બળે નહીં અને સારી રીતે શેકાઈ જાય। કેપ્સિકમ બી જુઓ તમે સારી રીતે શેકાઈ રહ્યું છે, ખૂબ જ જોરદાર રીતે શેકાઈ ગયું છે। મિત્રો આની જે સુગંધ હોય જ્યારે આપણે કોઈ બી વસ્તુને શેકીએ છીએ, જે શેકેલી વસ્તુ ખાવાના શોખીન છે, શેકેલું મરચું, શેકેલું રીંગણું, એને ખબર જ છે આ વસ્તુની અહેમિયત શું છે। તો આને ખૂબ જ આપણે આ રેસીપીને આગળ લઈ જઈશું અને એક મોડર્ન ટ્વિસ્ટ આપીશું। મિત્રો જે કોઈ વિચાર્યું નહીં એવી રીતે મેં આને ટ્વિસ્ટ આપ્યો છે, એ રીતે મેં આ રેસીપી બનાવી છે। તો તમે જોઈ લો મારું મરચું બી છે શેકાઈ ગયું છે, એને બી મેં કાઢી લીધું છે। અને ટમેટાને જ એવી રીતે આપણે પલટા રાખશું કે જેવી રીતે મરચાંને પલટા હતા, જેથી કરીને એ બી બળે નહીં અને એક સારો એવો ટેસ્ટ દે, યોગ્ય ટેસ્ટ દે અને આપણો જે કોલસાની સ્મોકીનેસ છે, સુગંધ છે એ બી આમાં ભળી જાય। મિત્રો આ રેસીપી આપણે જે જૂના વખતની હતી અજમો નાખીને જ બનાવવામાં આવતી, આવી રીતે જ લોટ બનાવતો, પણ ફરક એટલો હતો કે એની પૂરી કરીને તળવામાં આવતી। પણ આ રેસીપી મેં સંપૂર્ણ ઓઇલ ફ્રી બનાવી છે, કોઈ પણ જાતનો તેલનો ઉપયોગ કરવામાં આવશે નહીં। અને
બિલકુલ હટકે વર્જન બનાવ્યું છે, કારણ કે અત્યારે જે જમાનાની જરૂરિયાત છે એ પ્રમાણે આ રેસીપી મેં બનાવી છે. તો હવે આપણા ટમેટા શેકાઈ ગયા છે, તો ટમેટાને મેં કાઢી લીધા, તમે જોઈ શકો છો. એવી જ રીતે આપણી ડુંગળી પણ આપણે શેકી લેશું. તો મિત્રો હું ડુંગળીને બી એવી જ રીતે ગોઠવી દઈશ. અને મિત્રો આપણે ખબર જ છે કે ચણાનો લોટ અને અજમો જ્યારે ભણે ત્યારે ખૂબ જ જોરદાર ટેસ્ટ આપે છે. તો આપણે એનો જ ઉપયોગ કરીને એના ટેસ્ટને જ અહીંયા ખૂબ જ જોરદાર ટેસ્ટ આપવાની ટ્રાય કરી રહ્યા છીએ. અને સાથે સાથે ડુંગળી ભેગું મેં લસણ બી નાખી દીધું, તમે જોઈ લીધું છે કે લસણને બી આપણે એવી જ રીતે શેકીશું. તો મિત્રો અહીંયા જે તમામ વસ્તુ છે એ શેકીને ઉપયોગ કરવામાં આવશે, તો એ ખૂબ જ અનેરી વાત છે આ વાનગી માટે. અને મને ચોક્કસ ખાતરી છે તમને જો વાડીએ જવાનો મોકો મળે અથવા તો કોઈના ફાર્મ હાઉસ છે, કોઈને ફળ્યું હોય, તમને મોકો મળે તો આ રેસીપી ટ્રાય કરશો. અને મિત્રો આ વાનગીને આપણે સગડી ઉપર બી ટ્રાય કરી શકીશું, તમે સગડીમાં બી ટ્રાય કરી શકો છો. જોઈ લો મારો ચણાનો લોટ મેં એને કઈ રીતે બનાવ્યો છે. એ લોટ હોય છે એ ઓલમોસ્ટ પૂરી જેવો જ હોય છે, પૂરી કે ગાંઠિયાનો આપણે લોટ કહી શકીએ, પણ ખૂબ ઢીલો લોટ નથી, જેથી કરીને વણવામાં સહેલાઈ રહે. જો આને હું કઈ રીતે કાપીને હવે આપણે ને ગોયણા બનાવીશું અને આની રોટલી વણીશું. એ રોટલી મિત્રો આપણે ખૂબ આછી બી નહીં વણી અને ખૂબ જાડી બી નહીં વણી, જેથી કરીને શું થશે કે એ રોટલી છે આપણે ખૂબ જ જોરદાર ટેસ્ટ દેશે, ચણાનો ટેસ્ટ આવશે એમાં ખૂબ જ જોરદાર. તો આપણે સૌપ્રથમ આ જે આપણું લોટનું ગોયણું છે એને લોટમાં બોરી લઈશું, ચણાના લોટમાં, અને આવી રીતે હળવે દબીને વણવાની શરૂઆત કરીશું. તમે જુઓ મિત્રો આને હું કઈ રીતે વણી રહ્યો છું. અને આપણે કોઈ શેપની જરૂર નથી, એટલા માટે આપણે એને લાંબો વણીશું, જેથી કરીને આપણે જારી છે એ જારીમાં સંપૂર્ણ રીતે ફિટ થઈ જાય અને જારી બાકી બી ન રહે અને આપણે વધારે મહેનત બી ન કરવી પડે. અને તમે જોઈ લો હવે હું જારીમાં કઈ રીતે આને નાખી રહ્યો છું. અને આને શેકવાનું મહત્ત્વ મિત્રો ખૂબ જ જોરદાર હોય છે, કારણ કે આને જો તમે તરત શેકી નાખશો એટલું બળતું હોય છે તો આ કાચું રહેશે, જેથી કરીને આપણે વારંવાર આને પલટવું પડશે અને નિરાતે આને શેકાવા દેવું પડશે. થોડું ઘણું બળી જાય તો ચિંતા કરવાની જરૂર નથી, એ તમને ઉલટાનો ટેસ્ટ દેશે, ના કે ટેસ્ટ બગાડશે. તો આપણે આને આવી રીતે હળવે હળવે ફરતી બાજુ સારી રીતે શેકી શકશું. અને તમે જોઈ લો અમારી જે વાનવો છે, શેકેલો વાનવો એ તૈયાર થઈ ગયો છે. આપણે એને સાઈડમાં રાખીને મિત્રો આપણે એને લેયર કરી લઈશું, એટલે કે જે ફિંગર ચિપ્સ હોય, ફિંગર ફૂડ કહી શકીએ આપણે, એવું આને બનાવી લઈશું. લાંબી લેયરમાં કાપી લઈશું, લાંબી પટ્ટીઓ કાપી લઈશું, લાંબી સ્ટ્રીપ્સ કાપી લઈશું, કે જેથી કરીને આપણે આને એક મોડર્ન રૂપ આપી શકીએ અને આ બાળકોને એને તમામ વૃદ્ધ હોય કે મિડલ એજના માણસો એને ખાવામાં પસંદ આવે. જોઈ લ્યો કેટલું અત્યારથી જ સુંદર દેખાઈ રહ્યું છે. તો આપણે આને મિક્સ કરવા માટે હું એક આપણે જે માટીનું વાસણ છે એમાં કાઢી લઈશ, અને આપણું જે લસણ છે એને બી હું ફોલી નાખીશ. શેકાયા પછી લસણ બી એક અલગ જ વસ્તુ બની જાય છે, તમે જોઈ લ્યો, થોડું સોફ્ટ અને થોડું સ્મોકી. તો એ આપણે લસણને બી આમાં નાખી દીધું, અને તમામ વેજીટેબલ્સ છે જે મિત્રો એ આપણે કાપીને આમાં નાખી દઈશું, જેથી કરીને એને આપણે યોગ્ય ચટણીઓ બનાવી શકીએ અને એ ચટણીના કારણે ખૂબ જ જોરદાર ટેસ્ટ આવે. અને મિત્રો બીજી તરફ આપણા જે ટમેટા છે એ બી હું નાખી દઈશ, ડુંગળી બી નાખી દઈશ, તમામ વસ્તુ આપણે હળવામાં એડ કરવા માંડશું અને એને વાટવાનો બી ચાલુ રાખશું, જેથી કરીને એ તમામ વેજીટેબલ્સ છે એ ક્રશ થઈને એક સારી એવી ચટણી બની જાય. મિત્રો યાદ રાખવું, આ ચટણી છે મિક્સરમાં ન કરવી, કારણ કે જ્યારે તમે ખાંડો છો અને મિક્સરમાં કરો છો એ બે વચ્ચે ઘણો તફાવત હોય છે. એ આ વસ્તુ તમે અપનાવશો ત્યારે જ તમને ખબર પડશે. અને મિત્રો તમે આ માટીની વાસણ છે અને જે મારી આ ખાંડણી છે એ તમે ઓનલાઈન બી ઓર્ડર કરી શકો છો. મેં લિંક નીચે ઓલરેડી આપી દીધી છે તમને એના માટે. જો તમારે આને ઓનલાઈન મગાવવું હોય તો એને ઓર્ડર કરી લ્યો એમેઝોન પરથી, અને તમને ઓલરેડી લિંક આપી દીધી છે. અને હું આશા કરું છું કે મિત્રો જે મારા નવા વર્ઝન છે એ તમને ખૂબ જ ગમતા હોય છે. અને જો તમારો કોઈ સુઝાવ હોય, કોઈ ફીડબેક હોય તો એને બી અવશ્ય કોમેન્ટમાં જણાવો, અને કોઈ નવી રેસીપીની રિક્વેસ્ટ હોય તો એને પણ જણાવતા રહેજો. તો મિત્રો આને હવે આપણે જે શેકાઈ ગયું છે એને હું પાણીમાં નાખી રહ્યો છું, અને એક અલગ જ વસ્તુથી આપણે લેવલથી કુકિંગ કરી રહ્યા છીએ. અને મિત્રો આપણે થોડું અહીંયા તમે જોઈ શકો છો કે મેં આમાં મીઠું નાખી દીધું છે. મીઠું નાખવું ખૂબ જ જરૂરી હોય છે. થોડું જીરું નાખ્યું સ્વાદ માટે, થોડું લાલ મરચાં પાવડર આવશ્યક હોય છે બેઝિક ટેસ્ટ માટે, અને આપણે મિત્રો આને ઉકળવા માટે રાખી દીધું છે. હવે મિત્રો આપણે જે વેજીટેબલ્સ હતા એ બધાય નથી વાપરી નાખ્યા, એને આપણે અડધા રાખ્યા છે શાકભાજીને, અને એને હું હવે લાંબા સમારી લઈશ, જેથી કરીને આપણે એને ઉપરથી એડ કરી શકીએ. જે આપણે જે રેસીપી છે એને ખૂબ જ જોરદાર ક્રંચ દેશે. આ વાનવાનો નાસ્તો છે મિત્રો, એ ખૂબ જ આધુનિક છે પણ દેશી છે, અને એને મેં મોડર્ન ટ્વિસ્ટ આપ્યો છે. તો ડુંગળી, કેપ્સિકમ છે એને આવી રીતે આપણે કાપીને એની જે પટ્ટીઓ છે લાંબી શેપમાં કાપી લઈશું, જેથી કરીને આપણી રેસીપીમાં એક યોગ્ય ટેક્સચર આવે, ક્રંચ આવે, અને આપણી રેસીપીને મોડર્ન અને દેશી બે પરંપરાગત બી જળવાઈ રહે અને મોડર્ન ટ્વિસ્ટ બી મળી જાય.
તો એવી જ રીતે મેં તમામ શાકભાજી છે મિત્રો તમે જોઈ શકો છો એને હું કટ કરી રહ્યો છું અને એ કાપીને આપણે જે વાનવા હતા શેકેલા એના ભેગા આપણે નાખી રહ્યા છીએ, જેથી કરીને એને એક સારો એવો ટ્વિસ્ટ મળશે. તો મિત્રો આપણો એક બીજી તરફ છે આપણો સોસ છે એ બી તૈયાર થઈ રહ્યો છે. આપણે પાણીમાં આને બિલકુલ ઉકાળવા નાખી દીધું, બીજું કાંઈ તેલ નથી નાખ્યું કે બીજું કોઈ પણ એવી વસ્તુ નથી નાખી કે જે આપણા શરીર માટે હાનિકારક આપણે કહી શકીએ. તો મિત્રો આ જ્યારે સારી રીતે પાકીને ગ્રેવી ફોર્મ કરી લઈએ, ગ્રેવી જેવું બની જાય, ચટણી જેવું બની જાય, ત્યારે આપણે એમાં આવી રીતે તાવીથો છે, ચમચો છે, એના મદદથી આપણે એને ચેપી લેશું અને એક ચટણી જેવું બનાવી લઈશું. આપણે આને બિલકુલ બ્લેન્ડ કરવાની જરૂર નથી મિત્રો. આવી રીતે કન્સિસ્ટન્સી હોય ઇનફ છે. લિક્વિડી હોવું જોઈએ અને ક્રમ્બલી બી હોવું જોઈએ. તો મારો સોસ છે બેઝિક એ તમે જોઈ શકો છો કે તૈયાર છે બનીને. અને હવે મિત્રો આપણે જે આપણી વાનવા અને બધું મિક્સર જે આપણે તૈયાર કર્યું એની માથે આપણે આ સોસ નાખી દઈશું, જેથી કરીને એક લિક્વિડિટી આપણે કહીએ કે જે થોડું મોઇશ્ચર જોઈએ કોઈ રેસીપીમાં ખાવા માટે, સારી રીતે ખાવા માટે, તો એ બી આ રેસીપીમાં આવી જાય. હવે જે આપણા શેકેલા વાનવા છે એને સારી રીતે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું મિત્રો. અને તમે જુઓ ડુંગળી છે, કેપ્સિકમ છે, અત્યારથી જ એક સારા દેખાઈ રહ્યા છે અને મને આશા છે કે જોરદાર ક્રંચ દેશે. તો જ્યારે આવી રીતે મિક્સિંગ થઈ જાય મિત્રો ત્યારે આપણે એને પાંદડામાંથી કાઢીને આપણે બિલકુલ દેશી સ્ટાઇલમાં આને સજાવીશું. અને કારણ કે આ આપણી જૂની 100 વર્ષથી બી જૂની રેસીપી છે મારા ખ્યાલ મુજબ. એ રેસીપીને આજે મેં મોડર્ન ટ્વિસ્ટ આપ્યો છે. તો એને ઉપરથી આપણે તલ નાખીશું જે સેહત માટે ખૂબ જ સારા હોય છે, હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. આપણી રેસીપીને ક્રંચ આપશે. ઉપરથી લીલા ધાણા. તો મિત્રો મારી રેસીપી તૈયાર છે, શેકેલા વાનવા અને એક મસાલેદાર શેકેલા વાનવા. હું આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવશે. પ્લીઝ મારી રેસીપીને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે ફરી મળીશું એક આવા વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહો ઓલ ઇન્ડિયા રેસીપી ગુજરાતી. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. બાય બાય, ટેક કેર.